8 માર્ચના દિનની દુનિયાભરમાં વિશ્વ મહિલા દિન તરીકે ઉજવણી થઈ છે. આજના યુગમાં મહિલાઓએ દરેક ક્ષેત્રે હરણફાળ ભરી છે અને પુરુષ સમોવડી બની છે. આ દિન નિમિત્તે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની વાત કરીએ તો કોડીનારના સરખડી ગામના યુવતીઓ વોલીબોલ રમતમાં ઝળકી છે. સરખડી ગામે 4200ની વસ્તીમાંથી 500 જેટલા વોલીબોલ ખેલાડીઓ છે, જેમાંથી ચેતના, કિંજલ વાળા જેવી પ્રતિભાશાળી ખેલાડીઓને અનેક મેડલો અપાવ્યા છે. શિક્ષક વરસાંગભાઈ દ્વારા કોઈ પણ જાતના ભેદભાવ વગર દરેક મહિલા ખેલાડીઓને સતત કોચિંગ આપવામાં આવે છે અને ગામની યુવતીઓને પ્રોત્સાહિત કરાય છે. આ ગામની અંદર 200થી વધુ મહિલાઓ છે એ રાષ્ટ્રીય કક્ષાએ વોલીબોલ, માત્ર વોલીબોલ રમતની અંદર ભાગ લઈ ચૂકી છે. 52 જેટલી છોકરીઓ છે એ રાષ્ટ્રીય કક્ષાએ મેડાલિસ્ટ છે. 4થી વધુ છોકરીઓ જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ ચૂકી છે, ઇન્ડિયન ટીમની કેપ્ટન પણ બની ચૂકી છે બે બહેનો. અને એ રીતે આ બહેનોએ સમગ્ર ભારતનું નામ રોશન કર્યું છે. તો એની પાછળ પાયામાં આપણી ગુજરાત અને ભારત સરકાર પણ પડેલી છે. નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે ખેલ મહાકુંભની શરૂઆત કરી ત્યારે એમનો હેતુ એક ગામડામાંથી પણ જે પ્રતિભાઓ બહાર લાવી અને એમાં પણ જે આ મહિલાઓ જે છે એ બહાર આવે અને મહિલા સશક્તિકરણ થાય એ માટેના એના સુંદર પ્રયત્નો રહ્યા. ગામની જે 4000 વસ્તી છે તેમાંથી હું અત્યારે વોલીબોલની રમતમાં ભાગ લઈ ચૂકી છું અને યુથ એશિયન વોલીબોલ ટીમની કેપ્ટન રહી ચૂકી છું. તેમજ આ ગામની વાત કરું તો આ ગામની જે 20 વર્ષ પહેલાંની જે છોકરીઓ છે તે ગ્રાઉન્ડમાં ઉતરતી ત્યારે પણ બહાર બધા ટીકા કરતા કે આવું પહેરવેશ ન હોય. તેમજ મારા ફાધર છે તેમણે બી ગામમાં બધાની સાથે પેલું કરી અને સમાજનું પેલું થાય અને છોકરીઓને શરમમાંથી બહાર કાઢવા તેમણે મેદાનમાં ઉતારી અને આ જે છોકરીઓ અત્યારે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે પણ એટલું ખૂબ નામ રોશ. આ ગર્લ્સની વાત કરું તો 200 જેટલી જે છોકરીઓ છે તે નેશનલ કક્ષાએ ભાગ લઈ ચૂકી છે. તેમજ 52 થી 54 જેટલી છોકરીઓ છે તે નેશનલ કક્ષાએ મેડાલિસ્ટ છે અને તેમજ 4 જે ગર્લ્સ છે તે આંતરરાષ્ટ્રીય લેવલે ભાગ લઈ ચૂકી છે.